वेलकम टू डिजिटल अलायंस। डिजिटल अलायंस में आप सौ मित्रों स्वागत है। सौ प्रथम तो मित्रों, जो तमे अपनी आ चेनल डिजिटल अलायंस ने हजू सुधी सब्सक्राइब न करेल हो तो सब्सक्राइब करवा विनंती है। तेमज बाजू में दर्शावेल बेल आइकन ने पण प्रेस करजो, जेथी तमने अपनी आ चेनल ना तमाम नोटिफिकेशन सरळताथी मळता रहे। मित्रों, आप सौ जाणो छो तेम अपनी आ चेनल में विविध सहाय योजना अंगेना विडियो, खेडूतों ने लगती माहिती, तेमज जमीन मिलकत ने लगता अलग अलग टॉपिक पर चर्चा करवामां आवे छे। अने आज एक एवो टॉपिक लईने आव्या छे जे जमीन मिलकत ने रिलेटेड छे। गाम नमूना नंबर एक, जमीन मकान धरावनाराओ माटे खास वीडियो छे। क्षेत्रफळ में भूल होय तो खूब ज उपयोगी छे। जमीन नो मूळ प्रकार जाणो होय तो पण उपयोगी छे। जरायत बागायत क्यारीनी जमीन तथा आकारनी माहिती पण आ नमूनामां आपेली होय छे। रस्ता अने भોગવટા વગેરે બાબતોના સાર્વજનિક હકની માહિતી પણ આ નમૂનામાં આપેલી હોય છે। તો લાખો રૂપિયાના ફાયદાની વાત છે આ વિડિયોમાં। ઘણી વખત અમુક પ્રશ્નો હોય, ખેડૂતોને ક્ષેત્રફળની વાત હોય, રસ્તા ભોગવટાની વાત હોય, તો એ ક્યાં એને જવું એ બહુ આઈડિયા હોતો નથી। તો આ નમૂનો છે એ ઘણા જે વિદ્વાન વકીલ હોય કે અન્ય જમીન મિલકતના જાણકાર હોય એમને પણ આ નમૂના વિશે માહિતી બહુ ઓછી હોય છે। तो आप एक प्रयास करे कि आ नमूना में बेजिक महिती शू हो तो ये लाखों रुपया की आ बात है। तो ये आपने आ महिती गम से। अगाउ आप एक वीडियो बनावेलो तो जेमा अलग अलग नमूना विषे थोड़ी घनी चर्चा करवामां आवेली हती। गाम नमूना नंबर एक में शू हो, बे में शू हो, त्रण में शू हो, चार में ए रीते एक थी अठार नमूना है। गाम नमूना नंबर एक थी अठार ये तमामनी आपणे ब्रीफ में माहिती मेळवेली हती कि आ नमूना कंईक आ प्रकारनो होय छे। हवे आपणे एमां ए विडियोमां घणा मित्रोनी कॉमेंट आवेली हती कि एक नंबर विशे चर्चा करो, बे नंबर विशे चर्चा करो। तो आपणे आज एक गाम नमूना नंबर एक थी आपणे आ चर्चा करवानी छे कि गाम नमूनो नंबर एक छे ए बेजिक माहिती आपे छे। केटलीक माहिती होय ए तमने आ एक नंबरमांथी ज मळी रहेती होय छे। तो आपणे शरूआत ज आ गाम नमूनो नंबर एक थी करीए छीए। અને આ એક નંબર છે એ બહુ જ કંઈ લાઇટમાં આવેલો નથી, એ પ્રકારનો નમૂનો છે। તમે જમીન મિલકત ધરાવતા હોય તો તમે બે નંબર અને સાત બાર આઠ ની એવી માહિતી તમે મેળવેલી હોય, પણ ખરેખર આ બેઝિક માહિતી છે ગામ નમૂના નંબર એક, જેમાં તમારા ક્ષેત્રફળની વિગત હોય, રસ્તા અને ભોગવટાની વિગત હોય। તો આ વિગતો જાણવી હોય તો આપણે આ નમૂનાનો અભ્યાસ કરવો પડે। તો આપણે આ નમૂનો ગામ નમૂનો નંબર એક એના વિશે આપણે આજે ડિટેલમાં જોવાનું છે। ए पेला तमने जणावी दऊं के आ एक बुक मळे छे, मेन्युअल ऑफ रेवन्यू एकाउंट्स, गामना मुल्क हिसाबनु पुस्तक। आ एफ जी एच एंडरसन जे आईसीएस अधिकारी हता, अंग्रेज अधिकारी, एमणे आ तैयार करेलू छे। गाम नमूना नंबर एक थी अठार ए मेन्युअल ऑफ रेवन्यू एकाउंट्स। आ नमूनामां आज दिन सुधीमां लगभग कोई ज फेरफार नथी थयेला। हमणां ताजेतरमां ज पांच सात वर्षनी अंदर ए बार नंबर कंईक अलग बनावामां आवेलो छे, એ પાનીઓ અલગ બનાવેલો છે। પહેલાં સાત અને બાર ભેગો હતો, બાકી કોઈ એવા નમૂનામાં કોઈ ફેરફાર કરવામાં આવેલો નથી અને અગાઉ એ હતું એ જ પ્રમાણે મોટાભાગનું આ એ ચાલ્યું આવે છે। તમામ નમૂનામાં એ કોઈ પણ જાતનો ફેરફાર થયેલો નથી, એ અમુક આ બાર નંબર તમને કહેલું છે એ રીતે, બાકી આ નમૂના છે એ જ રીતે ચાલી આવે છે। તો આ પુસ્તક છે ગામના મુલકી હિસાબનું પુસ્તક, એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય તેવું છે। અને सहकारी प्रेस में 210 की किमत में जे आ मारी पासे आवृत्ति है, लेटेस्ट आवृत्ति है, ये 210 रुपया में सरकारी प्रेस में तमने ये मड़ी रहेशे। ए बीजा अनेक जो बीजा प्रेस हो त्या गांधीनगर अमदावाद राजकोट खाते तो तमे त्या तपास करी शकशो। अने 210 रुपया की नानी एवी किमत में आ पुस्तक मड़ी रहेशे। तो आ खूब ज उपयोगी थाय एवुं पुस्तक छे। अने आ पुस्तक में लखेलुं ए तमने कदाच न समझाय એના માટે થઈને જ તમને આ એક ટોપિક પર આપણે લઈ આવ્યા છે કે આ ટોપિક આપણે પ્રેક્ટિકલી કંઈક સમજીએ। તો ગામ નમૂના નંબર એક, ગામ નમૂના નંબર એક એ મહેસૂલી હિસાબનો પાયો છે। હવે મહેસૂલી હિસાબ શબ્દ આપણે અહીં વાપરીએ છીએ, તો આ નમૂના તૈયાર કરવાનું કારણ હતું, જે એન્ડરસને આ નમૂના તૈયાર કરેલા હતા એને કોઈ ત્યારે કોઈ ખેડૂતનું હિત જોયું ન હતું, કારણ કે ત્યારે તો એ અંગ્રેજ સરકારની આવક કઈ રીતે મેળવી શકાય, એનો હિસાબ કઈ રીતે રાખી શકાય, એ બેઝિક એને આખી એ વિચારસરણી હતી અને એના આધારે એકથી અઢાર નમૂના એ લોકોએ બનાવેલા હતા। તો એ મહેસૂલી હિસાબનો પાયો છે, પણ હાલ આપણે કોઈ મહેસૂલની એટલી અગત્યતા નથી, પણ
એ રેકર્ડ મેન્ટેન થવું ખાસ જરૂરી છે, એટલા માટે થઈને જ હાલ પણ આ નમૂનાઓ નિભાવવામાં આવે છે. તો મહેસૂલ હિસાબનો પાયો છે, શરૂઆતથી જ આ નમૂનો બનાવવામાં આવે છે અને જે રિવિઝન સેટલમેન્ટ પૂરું થયા પછી લેન્ડ રેકર્ડ ખાતેથી આ નમૂનો તૈયાર કરવામાં આવે છે, જેની એક નકલ તલાટીને મોકલવામાં આવે છે. તો આ સેટલમેન્ટ છે એટલે કે આપણે આ માપણી જે કહીએ છીએ, માપણી, એ માપણી પૂરી થાય એ ત્યારબાદ આ નમૂનો એ તૈયાર કરવામાં આવે છે. તો હાલમાં કંઈક રીસર્વેનો કાર્યક્રમ પણ ચાલુ છે, તો એ રીસર્વેમાં પણ જ્યાં એ રીસર્વે અમલમાં આવશે ત્યાં એ નવો ગામ નમૂના નંબર એક ઊભો કરવામાં આવશે. એ અગાઉનો હતો ગામ નમૂના નંબર એક બંધ થઈ જશે અને નવો ગામ નમૂના નંબર એક બની જશે. તો એની એક નકલ છે એ તલાટીને મોકલવામાં આવે છે. આ તલાટીનો મૂળ નમૂનો નથી, બાકીના નમૂનાઓ છે એ તલાટી પોતે નિભાવતા હોય છે, પોતે બનાવતા પણ હોય છે. તો આ નમૂનો છે એ સેટલમેન્ટ પૂરું થયા પછી એ લેન્ડ રેકર્ડ ખાતેથી એ બનાવવામાં આવે છે, જે SLR ને DLR ને તમે જે રીતે ઓળખતા હોય છે માપણીની કચેરીઓ, એ સર્વે વિભાગ દ્વારા આ નમૂનો બનાવવામાં આવે છે અને એની એક નકલ તલાટીને આપવામાં આવે છે. હવે તમને એક પ્રેક્ટિકલી સમજાવી દઉં કે કઈ રીતે આ નમૂનો બનાવવામાં આવે છે અને સેટલમેન્ટ કઈ રીતે થતું હોય છે. તો આ નમૂનાનો આમ તો બેઝિક ટાઈમ છે એ 30 વર્ષનો હોય છે. સરકારે એક નિયત કરેલો છે કે સેટલમેન્ટનો ટાઈમ આપણે 30 વર્ષનો રાખવાનો છે. એ 30 વર્ષ થયા બાદ એ ફરી પુનઃ માપણી કરવાની હોય છે. જે આ હાલમાં કાર્યક્રમ શરૂ છે ઘણા જિલ્લાઓમાં એ પૂરું થઈ ગયેલું છે, પુનઃ મોજણી, જેને રીસર્વે પણ કહેતા હોય છે. અમુક જગ્યાએ અમુક વાંધાઓ આવવાને કારણે હજુ સુધી એ પૂર્ણ રીતે અમલી નથી બનેલું, કારણ કે એ અમુક ફરિયાદો હતી માપણીમાં, કોઈને ક્ષેત્રફળમાં ફેરફાર આવેલો છે, તો જે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપેલા છે, જે એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપેલા છે એના માણસોએ પૂરી રીતે સારી રીતે કામ નથી કરેલું, એના કારણે એક એક માપણીમાં પણ થોડો ઘણો ફેરફાર આવેલો છે. તો એ અમુક જગ્યાએ આ રીસર્વે છે એ હજુ પૂરું નથી થયું. તો એ રીસર્વે થાય ત્યારે આ નમૂનો બનાવવામાં આવે છે, અથવા તો પહેલો જે સર્વે જ્યારે આઝાદી બાદ જે સર્વે થયેલો છે, પહેલો સર્વે 55ની સાલમાં ક્યાંક નકશા બનેલા છે, ક્યાંક 50ની સાલમાં હોય તો ક્યાંક 65-70ની આજુબાજુ પણ આ નકશાઓ બનાવેલા છે અને સર્વે સેટલમેન્ટ કરવામાં આવેલું છે. તો જ્યારે પહેલી વખત સર્વે કરવામાં આવે ત્યારે કંઈક નકશો છે એ આ નંબર આપેલા હોતા નથી, એવી રીતે આ બધા ખેતર હોય છે. આ અહીં એક આ ગામ તળિયું લખેલું છે, ત્યાં માણસોનો વસવાટ હોય છે, બધા જે ગામના હોય છે એના ઘરો આવેલા હોય છે. આ કોઈ પ્લાનિંગ સાથે કરેલા હોતા નથી. આ ગામ તળિયાની અંદર કોઈનું ઘર અહીં આવેલું હોય, કોઈનું ઘર અહીં આવેલું હોય, વચ્ચેથી રસ્તો નીકળતો હોય, તો આ કોઈ ડિટેલમાં આની નકશામાં માહિતી ન હોય. ઘણી વખત ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હોય કે અમારા ગામતળની જમીન છે, મિલકત છે, ત્યાં ઘર છે, ત્યાં બાજુમાંથી કોઈ રસ્તો જે બંધ કરી દીધો. તો આ જે જૂનું ગામતળ હોય ત્યાં કોઈ એ બાજુમાંથી રસ્તો આવેલો છે કે કેમ, આ નકશામાંથી તમને માહિતી નહીં મળી શકે, કારણ કે આ જૂના ગામતળનો નકશો છે એ લગભગ 50, 55, 60, 65ની સાલમાં આ નકશો બનેલો હોય છે અને ત્યાં માત્ર આવી જ નિશાની કરવામાં આવે છે નકશામાં કે આ ગામ તળિયું છે, બાકી કોઈ અહીં કોઈ ડિટેલમાં નકશામાં આ અહીં રસ્તાઓ બતાવવામાં આવતા નથી, ગામ તળના રસ્તાઓ નથી બતાવવામાં આવતા, બાકીની વિગત છે એ બતાવવામાં આવે છે. હવે આ ગામ તળ નક્કી કરેલું છે, ગામ તળનો આવી રીતે રાઉન્ડ કરી દીધો છે, ત્યારબાદ એ સર્વેયરો માપણી કરતા હોય છે. ગામ તળની બાજુમાં કોઈ જમીન આવેલી હોય ત્યાંથી જ મોટે ભાગે શરૂ કરતા હોય છે, એક નંબર એને આપતા હોય છે. માની લો કે આ ગામતળ છે, આ લાલ અક્ષરે મેં તમને બતાવેલું છે, એની બાજુમાં એક જમીન છે, તો આ જમીનની તેઓ માપણી કરશે અથવા તો ક્યાંય પણથી શરૂ કરી શકે, એવો કોઈ નિયમ નથી કે આ ગામતળની બાજુમાં આવેલું છે ને અહીંથી જ શરૂ કરું. ઘણી જ વખત એ ઘણી જગ્યાએ અલગ અલગ રીતે માપણી થતી હોય છે, એ શરૂઆત બીજી જગ્યાએથી પણ કરતા હોય, મોટે ભાગે એ ગામતળની બાજુનો નંબર હોય ત્યાંથી એ શરૂ કરતા હોય. તો આ રીતે એણે માપણી કરેલી છે, આ ગામતળની બાજુમાં આ નંબર આવેલો છે, એક નંબર આ અને એક નંબર આપેલો છે, એ માપણી કરેલી છે અને ક્ષેત્રફળ એ લોકો નોંધી લે પોતાની યાદીમાં. અને એ રીતે આખું એક નંબર છે, પછી ત્યારબાદ અહીં 2 નંબર છે, આ 3 નંબર છે, એવી રીતે સર્વે નંબર આપતા જાય. અને એ રીતે એ આખા સર્વે નંબર જ હોય, જ્યારે પહેલી વખત માપણી કરે ત્યારે એમાં કોઈ પૈકી વિભાગ હોતા નથી, ત્યારબાદ એ વિભાગો પાડવામાં આવતા હોય છે. તો આ રીતે અહીં 29 નંબર આવેલો છે. હવે વિભાગ ક્યારે પડે કે તમે ભાયો ભાગની વેચણી કરો ને ત્યારે એ વિભાગ પડે છે. માની લો કે આ 29 સર્વે નંબર છે,
એમાંથી તમે ત્રણ ભાગ પાડો છો, તો આ ત્રણ ભાગ તમે આ રીતે તમારા પડેલા છે, 29, 1, 2, 3. હવે પહેલાં આજે 7 બાર નીકળતા, કોમ્પ્યુટરાઇઝ 7 બાર નહોતા ત્યારે, એ 29 પૈકી જ કહેવામાં આવતું. 29 પૈકી 1, 2, 3 એવી શબ્દોની કોઈ જરૂર નહોતી, કારણ કે એ કોમ્પ્યુટરમાં જ્યારે ડેટા નાખવામાં આવેલો ને ત્યારે જ એ 1, 2, 3 એવી જરૂર પડેલી, કારણ કે 29 પૈકી 2 વખત આવે તો કોમ્પ્યુટર એક્સેપ્ટ ન કરી શકે. એટલે ત્યારબાદ કોમ્પ્યુટરાઇઝ રેકોર્ડ થતાં 29 પૈકી 1, 29 પૈકી 2, 29 પૈકી 3 એવી રીતે નામાભિધાન કરવામાં આવેલું. એ અગાઉ છે એ માત્ર 29 પૈકી કહેવામાં આવતું, તો પણ એ બધે માન્ય જ હતું. અને 7 બાર જે તમે જૂના મેન્યુઅલ રેકોર્ડ જોવ એની આરઓઆર વેબસાઇટ ઓપન કરીને, તો એમાં 29 પૈકી માત્ર એવું જ લખેલું હશે, એ પૈકી 1 અને એ પાછળથી એ શબ્દો ઉમેરેલા છે કોમ્પ્યુટરાઇઝ રેકોર્ડ થતાં. તો આવી રીતે માપણી કરતા જાય અને નંબર આપતા જાય, ત્યારબાદ કોઈને જો આવી રીતે વહેંચણી કરવાની થાય તો જ એ પૈકી પ્રકાર પાડવામાં આવતા, અને એનો આકાર પણ નક્કી કરવામાં આવે. આકાર એક શબ્દ પણ તમને સમજાવી દઉં કે આકાર શું છે. એ આકાર તો ખરેખર એક એને અંગ્રેજીમાં એસેસમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, પણ મહેસૂલ કેટલું લેવું ને એ આકાર ઉપરથી નક્કી થાય. હવે તમારી જમીન છે, આ 29 સર્વે નંબરની જમીન છે અને ગામ 3ની નજીક છે, અહીંથી રસ્તો પસાર થયેલો છે અને બહુ સારી જમીન છે, કિંમતી જમીન છે, તો એ તમારી જમીન કિંમતી હોય તો તમારું ઉત્પાદન પણ વધારે થતું હોય, ત્યાં એ ફળદ્રુપ જમીન હોય તો એનો આકાર એ તમારે ટેક્સ છે, જે તે સમયે અંગ્રેજ સરકાર તો એ આના આધારે જ આ ટેક્સ લેતા ઉઘરાવતા, તો એ રીતે જ આખી સિસ્ટમ ચાલી આવતી. તો આકાર છે એ તમારી જમીનની ફળદ્રુપતાને આધારે પણ નક્કી કરવામાં આવે છે, અને કેવી પ્રકારની જમીન છે, ગામની નજીક આવેલી છે, રસ્તાની નજીક આવેલી છે. તો 29 સર્વે નંબરનો આકાર માની લો કે આ 20 રૂપિયા નક્કી કરવામાં આવેલો છે, આ 20 રૂપિયા આકાર નક્કી કરવામાં આવેલો છે. અને અહીં જે બાકીના જે દૂરના સર્વે નંબર હોય એમાં કંઈક ઓછો આકાર પણ નક્કી કરવામાં આવે, તો આ આકાર છે એ ક્ષેત્રફળના આધારે નક્કી કરવામાં નથી આવતો. એ જ રીતે માની લો કે આ 10 એકર જમીન છે, તો 10 એકરનો એ લોકો નક્કી કરે કે આકાર આનો ખરેખર આ લોકોએ કેટલો આકાર ભરવો પડશે, કેટલું મહેસૂલ ભરવું પડશે, એના આધારે એ લોકો જે તે સમયે એની ફળદ્રુપતાના આધારે કે ગામતરથી કે રસ્તાથી કેટલી નજીક છે એના આધારે એ લોકોએ ત્યારે આકાર નક્કી કરેલો હતો. ત્યારબાદ વિભાગ પડે આ 29 સર્વે નંબરના, તો આકારના પણ વિભાગ પડે. મહેસૂલ તમારે ચૂકવવાનો હોય એ પણ હવે ભાગે પડતું ચૂકવવું પડે. માની લો કે 3 ભાગ સરખા પડે તો 7-7 રૂપિયાની આજુબાજુ તમારો એ આકાર એ નવો આકાર થાય, તમે જો વહેંચણી કરો તો. તો આ રીતે છે એ સર્વે નંબર આપવામાં આવે અને એ પૈકી આ રીતે પાડવામાં આવે. તો આગળ આપણે જોઈએ, હવે આ નમૂનાની અંદર જમીનનો સત્તા પ્રકાર, જે સરકારી હોય, નવી શરતની જમીન હોય વગેરે, જે સત્તા પ્રકાર આપણે મોજૂદ છે એ સત્તા પ્રકાર પણ લખેલો હોય છે. જમીનનું ક્ષેત્રફળ, ખેતી માટે અનુકૂળ ન હોય તેવી બિનઆકારી જમીનની વિગત પણ આ ગામ નમૂના નંબર 1માં એ લખેલ હોય છે. ખેતીનો આકાર એ જમને મેં અહીં સમજાવેલું છે, આકાર એ આકાર પણ છે એ લખેલો હોય છે આ ગામ નમૂના નંબર 1ની અંદર જ. જમીનની જાત જેવી કે જરાયત, બાગાયત, ક્યારી વગેરે, અને રસ્તા અને ભોગવટા વગેરે બાબતોના સાર્વજનિક હકો, દૂરસ્થીની તફસીલ. હવે દૂરસ્થી શબ્દ તમે સાંભળેલો હશે, તો દૂરસ્થીની તફસીલ એટલે કે કોઈ દૂરસ્થી થયેલ હોય તો તેની વિગત. હવે દૂરસ્થી એટલે સુધારો, દૂરસ્થી મતલબ કે સુધારો. હવે આ નમૂનામાં છે એ કોઈ દૂરસ્થી થાય, સુધારો થાય. માની લો કે તમારી પાસે કોઈ જમીન છે, 6 એકર જમીન છે, તો 6 એકર જમીનમાંથી 1 એકર છે એ કેનાલ કપાત થઈ, તો 1 એકર કેનાલ કપાત થઈ તો એને દૂરસ્થી થયેલી ગણાય, એને દૂરસ્થી કરી કહેવાય. તો તમારે એ જે તલાટી એ નમૂનામાં દૂરસ્થી કરવાની થાય છે કે ગામ નમૂના નંબર 1માં એ કેનાલ કપાતની વિગત લખે, અને જે માલિકીનું ક્ષેત્રફળ હોય એ 6 એકર રહેતું નથી, ત્યાં 1 એકર કેનાલમાં જતી રહે છે જમીન, તો એ રીતે છે એને એ સુધારો થાય એને દૂરસ્થી થયેલી ગણાય. એ દૂરસ્થી છે એ તલાટી મંત્રી એ કરતા હોય છે, તો એ દૂરસ્થીની વિગત પણ ત્યાં એ ગામ નમૂના નંબર 1માં એ લખેલી હોય છે કે આમાં કેનાલની કપાત થઈ છે. ઘણી વખત એવું બને છે, ઘણા કિસ્સામાં અનુભવના આધારે એવું કહી શકાય કે આ પ્રકારની કોઈ દૂરસ્થી ઘણા તલાટીઓ
ने खबर न होने कारण के नॉलेज न होने कारण ए दूरस्थी थयेली होती नहीं रेकॉर्ड में क्या ये गाम नमूनो नंबर एक में बतावेली होती नहीं पण ए छ नंबर में के एवी रीते सात बार में क्या के लखेलू होय छे पण हकीकते आ दूरस्थी छे गाम नमूना नंबर एक में पण करवानी होय छे। आ नमूना में सौथी अगत्यनी कॉलम होय तो एनुं क्षेत्रफळ छे। घणी वक्त घणा खातेदारों ने क्षेत्रफळ में खूब मोटो तफावत जोवा मळतो होय आवा समय गाम नमूना नंबर एक में आवेल क्षेत्रफळनी कॉलम अगत्यनी साबित थाय छे। आ कॉलमना आधारे खेडूतोनी लाखों रुपयानी जमीनना प्रश्नोनुं समाधान थई शके छे। तो आ क्षेत्रफळ छे सौथी अगत्यनी वस्तु छे। घणी वक्त कोईने केनाल कपात थती होय तो एवा कारणे पण ए क्षेत्रफळमां कंईक फेरफार थयेलो होय। हकीकते केनाल होय कपात थई होय ए एक एकरमां थई होय कपात अने तमारी जमीनमां छे दोढ एकर कपात करवामां आवेल होय तो आना माटे थईने पण ए आ गाम नमूनो नंबर एक जो खूब ज अगत्यनो छे। हवे हुं तमने एक खास ए बतावीश आनो नमूनो केवो होय छे केवा नमूनामां होय छे आखो आपणे एक्सेलमां एक शीट तैयार करेली छे ए तमने आखी प्रेक्टिकल तमने बतावुं छुं कई रीतनो होय छे। तो आ रीते आ नमूनो छे आ सर्वे नंबर अहीं लखेलो छे आखुं रजिस्टर होय अहीं एक बे त्रण चार पांच छ एक रीते क्रम मुजब ए सर्वे नंबर लखेला होय छे। तमारा जेटला सर्वे नंबर होय तमारे आ गाम नमूनो नंबर क्यांय तलाटी पासे जोवा जाओ तो आ क्रममां जे नंबर लखेला होय एमां तमारो नंबर होय एनी सामे तमारे जोई लेवानुं के अमारो तमारो मानी लो के 14 नंबरनो सर्वे नंबर छे। आपणे उदाहरण आपी ने एक समझी लईए के 14 नंबरनो सर्वे नंबर छे तो ए 14 नंबरनो सर्वे नंबरमां ए कुल क्षेत्रफळ होय 6 एकर लखेलुं होय तो आ क्षेत्रफळ तमने खबर पड़ी कि आपणी जमीननुं क्षेत्रफळ कुल 6 एकरनुं लखेलुं छे। त्यारबाद अहीं ए आ लखेली होय छे विगत जो आ बिन खेती नालायक बिन आकारी अने खेतीनी उपयोगमां न लई शकाय तेवी जमीननी विगतमां अहीं डेस आवशे। तमारे खेतीनी जमीन होय तो कोई अहीं आवशे नहीं। तो आ रीते तमारी आ जमीन छे ए 6 एकर जमीन छे ने घणी वक्त जे क्षेत्रफळना प्रश्नो होय एने आपणे प्रेक्टिकल समजूती मेळवी लईए। हवे तमारे आ 14 नंबरनो सर्वे नंबर छे 6 एकर जमीन आवेली छे। हवे तमारा ए विभाग पड़ी गया छे। हवे हालमां छे ए पैकी आ एक पड़ेला छे आ पैकी आ मात्र अहीं उदाहरण आपुं छुं तमने 14 पैकी 3 आ रीते बे आजे एक नंबर में आ रीते लखवानी कोई जरूर नहीं मात्र तमने उदाहरण आपूँ छू। हवे घणी वक्त थाय एवुं के आ केनालमांथी तमारे जमीनमांथी कपात थयेली छे तो आ केनाल कपात छे आ केनाल कपात 1 एकर थई छे। हवे तमे कोई बे भाई छे तो बे भाई ने बाकीना 5 एकर वधे छे एमांथी आ जमीन तमारे आवी जोईए। तो घणी वक्त थाय एवुं के एक ने 2 एकर आवे जमीन 5 वधे छे एटले 2.5 एकर आवी जोईए जमीन 2 एकर ने 20 गूठा तो 2 एकर ने आ 20 गूठा एक ने 2 एकर ने 20 गूठा जमीन छे ने एक ने छे ए 2 एकर छे केनाल कपात थयेली छे ए समये तमे वेचनी पण करावेली छे तो तमारे आवी जोईए जमीन 2 ने सरखी सरखी जो सरखो भाग पड़ेलो हो तो बाकी तमे ए मानी लो के कोई ने 1 एकर ने कोई ने 4 एकर ने ए रीते पण तमारे मन पड़े ए रीते भाग पाड़ी सको एनो कोई वांधो नथी। पण आ सरवाड़ो करो तमे आ टोटल सरवाड़ो करो तमे तो सरवाड़ो मळतो नथी। आ 2 एकर छे आ 1 एकर 3 एकर ने 5 एकर ने 20 गूठा 5 एकर ने 20 गूठा जमीन छे तो ए 5.5 एकर जमीन गणाय तो 2.5 एकर जमीन छे ए केनालमां खरेखर तो कपात नथी थयेली पण तमारा 7-12 अहीं ओछी बतावे छे तो हवे तमारो कब्जो मापणी करता तमारो कब्जो छे वधारे बतावतो होय तो खरेखर तमारे आ रेकॉर्ड जोउ तमे आ 1 નંબરનું રેકોર્ડ જોઉં તો તમારો આ દૂરસ્થીને પાત્ર છે કે અહીં છે એ જમીન તમારે ખરેખર મળવી જોઈતી હતી એ 2 એકર ને 20 ગૂઠા જમીન આ 2 એકર ને 20 ગૂઠા લખી અહીંયા તો જ આનો ટોટલ મેળ પડે બાકી એ મેળ ન પડે। તો આ રીતે તમારા તલાટી પાસે જઈને તમે આ તમારો સર્વે નંબર હોય એ કુલ કેટલા એકરનો જમ હતો અને હાલ જેટલા પાનિયા નીકળતા હોય એનો આખો ટોટલ મારી લેવાનો
એ ટોટલ છે એ હેક્ટરમાં હોય તો આમાં એકરમાં તમે ટ્રાન્સફર કરી શકો. એ આપણે એક વિડીયો એવો પણ બનાવેલો છે કે તમે હેક્ટરમાં હોય એને વીઘાને ગૂંઠાને એકરને તમને મન પડે એ રીતે તમારા એરિયા મુજબના જે ક્ષેત્રફળ હોય એમાં તમે ફેરવી શકો. એ રીતે આપણે એક એક્સેલની આ સોફ્ટવેર પણ બનાવેલો છે તો એમાં નાખી તમે અને તમે એકરમાં ટ્રાન્સફર કરી શકો. હેક્ટરમાં જે વિગત હોય એને તમે એકરમાં લઈ શકો. તો એ રીતે તમે બધા જે પાનિયા નીકળતા હોય અત્યારના જે 7-12 એનો ટોટલ સરવાળો કરી અને તમે એ મેળવણું કરી શકો. ખરેખર આપણી જમીન છે એમાં આવી ભૂલ જે તે સમયે રહી ગઈ છે અને હવે જે સુધારો કરવા પાત્ર છે. તો તમે આ બધા રેકર્ડ કઢાવો, એક નંબરની ખરી નકલ તલાટી કમંત્રી પાસેથી લઈ અને મામલતદારશ્રીને અરજી કરો તો એ જૂના બધા રેકર્ડ જોઈ અને એ તમારું ક્ષેત્રફળ સુધારવા પાત્ર હોય તો એ ખરેખર એ સુધારવા લાયક હોય તો એ સુધારી હુકમ કરીને સુધારી આપશે. તો આ રીતે છે એ લાખો રૂપિયાની જમીન હોય તમારી તો એ એના માટે ખૂબ જ ઉપયોગી છે. જમીન બહુ કિંમતી થતી જાય છે દિવસે ને દિવસે, તો તમારે આ ખરેખર આવું નોલેજ છે એ મેળવતું રહેવું જોઈએ. અને બીજી એક વાત કે આ ગામ નમૂના નંબર 1ની આ જે ફાઇલ છે આ કોઈ તલાટી કમ મંત્રી મિત્રો કે કોઈ અન્ય જમીન મિલકત સાથે સંકળાયેલા મિત્રો હોય એને આ જરૂર હોય તો આ એક્સેલ ફાઇલ હું એમને પૂરું પાડીશ, કોમેન્ટ કરજો. અને બાકી તો એ જે આપણે PDF છે એ પણ બનાવીશું. આ ગામ નંબર 1ની PDF પણ આપણે બનાવીશું, જે સ્કેન કરી મારી પાસે બુક છે એમાંથી હું સ્કેન કરી લઈશ અને આપને પૂરી પાડીશ. તમે કોમેન્ટ કરજો કેટલા મિત્રોને જરૂર છે, વધારેમાં વધારે મિત્રો કોમેન્ટ કરશે તો જ આપણે એ PDF સ્કેન કરીને મૂકીશું. અને બીજી પણ વિગત છે આપણે જોઈ લઈએ તો આ કોલમ છે ઘણી બધી આ નમૂનામાં આપેલી છે. આ અહીં સાર્વજનિક હકો છે રસ્તા અને ભોગવટાના. તો માની લો કે રસ્તાના હક છે, અહીં તમારા કોઈ 2 સર્વે નંબર આવેલા હોય બાજુબાજુમાં, થોડાક વચ્ચે કોઈનું ખેતર હોય, તમારે એક સર્વે નંબરમાંથી બીજા સર્વે નંબરમાં પાણી લઈ જવાનો હક હોય તો પણ એની વિગત પણ અહીં લખેલી હોય છે. ઉપરાંત કોઈ ચાલવાના હક હોય તો પણ હોય છે. પછી કોઈ આજુબાજુમાં ક્યાંય મંદિર આવેલું હોય તો તમારા ક્યાંય ખેતરમાંથી ત્યાં જવાનો કોઈ બાજુવાળાના હક હોય એવું પણ બની શકે. તો આ કોલમ છે 21 નંબરની કોલમ છે એ પણ ખાસ જરૂરી છે. ક્ષેત્રફળની ઉપરાંત આ રસ્તા અને ભોગવટાની બાબત છે એ પણ અહીં લખેલી હોય છે. હવે એક બીજી વાત પણ જણાવી દઉં, ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હોય રસ્તા બાબતની, તો આ રસ્તા બાબતની વિગત અહીં 1 નંબરમાં લખેલી હોય પણ આ 1 નંબરની વિગત છે એ આ તમારી જમીનની માપણી જે પ્રથમ માપણી થઈ ત્યારે જે હકો હોય એની વિગતો લખેલી હોય છે. ત્યારબાદ તમે જે કરારો કરેલા હોય અંદરોઅંદરના એ ચાલવાના પાછળથી ભાયો ભાગ પડેલા હોય ત્યારબાદ એની વિગત અહીં એ લખેલી ન હોય. તો ઘણી વખત ઘણા મિત્રોને એવું થતું હશે કે અમારા 1 નંબરમાં કાંઈ હક લખેલા નથી તો કોઈને હક નહીં હોય, પણ એવું ન હોય. જો અહીં લખેલા હોય હક તો એ હક 100% હોય છે, બાકી ન લખેલા હોય તો એનો મતલબ એવો નથી કે કોઈના હક હશે નહીં ચાલવાના કે તમારો રસ્તો હોય. કારણ કે આ બાબત છે એ જ્યારે માપણી થયેલી હતી પ્રથમ માપણી 55-60 કે 65-ની સાલમાં અથવા તો હવે ક્યારે હવે રીસર્વે ઘણી જગ્યાએ થયું હોય તો ત્યારે અહીં એ લખાણ થશે. બાકી તમે 80-ની સાલમાં કે 90-ની સાલમાં કોઈ કરારો કરેલા હોય ભાઈઓ ભાગ જમીનના પાડેલા હોય ત્યારે કે મારો ચાલવાનો હક, તો એ આ નમૂનામાં ક્યાંય જોવા મળશે નહીં. કારણ કે આ નમૂનામાં જે આ રસ્તાની ને દુરસ્તી મોટાભાગે કરવામાં આવતી નથી, તમારી અંદરોઅંદરની બાબત હોય છે ચાલવાની. ને અહીં તો જે આખા સર્વે નંબરનું જ રેકર્ડ મોટે ભાગે હોય છે, અમે તમને 14 નંબરનો નમૂનો બતાવેલો હતો, 14 નંબર એટલે તમારા સર્વે નંબર 14નો કે આ રીતે તમારે કેનાલ કપાત થઈને આ ભાગ પાડેલા છે. આ ભાગ પાડેલા હોય એની વિગત પણ છે અહીં ન બતાવવામાં આવે, આ નમૂનામાં એની અસર કરવામાં આવતી નથી. માત્ર કોઈ કેનાલ કે એવું કોઈ દુરસ્તી થઈ હોય તો એની વિગત છે અહીં આપવામાં આવે છે કે 1 એકર છે એ કેનાલ કપાત કરવામાં આવેલી છે. તો એ રીતે છે એ કોઈ મિત્રોને કન્ફ્યુઝન હોય તો દૂર થઈ જાય. ખેતીનો આકાર, આ તમારી જમીન છે એમાં એ 20 રૂપિયા આકાર લેવામાં આવે છે. 20 રૂપિયા આકાર હોય તો એનો મહેસૂલ કઈ રીતે નક્કી થાય એનો વિડીયો પણ આપણે બનાવેલો છે એ પણ તમે જોઈ શકશો. જાત અહીં જીરાયત હોય, કોઈ જમીન જીરાયત એટલે પાણી વગરની જમીન હોય, કૂવો બોર કે કંઈ એવું કંઈ કેનાલ કે એવું કંઈ સાધન પાણીનું ન હોય, બાગાયત જમીન તો એ પિયતવાળી જમીન હોય છે, પાણીનું સાધન હોય કૂવો બોર હોય કેનાલ હોય. તો એ રીતે છે બીજી ક્યારીની જમીન છે ને આ પ્રકારની જમીન હોય એની વિગત પણ હોય છે. હવે દૂરસ્થીની
તપસીલ અહીં લખેલું છે, એટલે દૂરસ્થીની તપસીલ એટલે કે માની લો કે તમારા જમીનની બાજુમાંથી કેનાલ નીકળી છે ને તમારી જમીન પણ એમાં ગઈ છે, તો અહીં એ લખવામાં આવે છે કે આ હુકમ અહીં નંબર પણ લખવામાં આવે છે કે આ જમીન સંપાદન અધિકારી ફલાણા ફલાણા સો એન્ડ સો રાજકોટ અમદાવાદ કે એ રીતે કોઈ પણ જિલ્લાના હુકમ નંબર આટલા આટલાથી આ કેનાલ કપાત થઈ છે એવું અહીં શેરો મારવામાં આવે છે. તો આ નમૂનો જો નિભાવવામાં આવે તલાટી કમંત્રી દ્વારા તો એ ખેડૂતોને ખૂબ જ ઉપયોગી થાય એમ છે. બાકી ન નિભાવવામાં આવતો હોય તો એ તો કોઈ મહત્વની વાત થોડીક છુપાઈ જાય એવું છે કે કોઈને ઉપયોગી હોય એને બદલે આ તો એમને શોભાના ગાંઠિયા જેવા બની રહે છે. જે ઘણી વખત એવું જોવા મળે છે કે DILR દ્વારા કે જે સર્વે ખાતા દ્વારા આ નમૂનો તૈયાર કરીને તલાટીકમ મંત્રીને આપવામાં આવેલો હોય પણ તલાટીકમ મંત્રી દ્વારા આમાં કોઈ ફેરફાર કે દુરસ્તી કંઈ કરવામાં જ ન આવેલું હોય તો એ છે આ એમને નમૂનો ગામે પડી રહે છે, આમાં કોઈ સુધારા થતા નથી તો એ કાંઈ ઉપયોગી થતો નથી. આમ છતાં પણ અહીં જે મૂળ તમારો સર્વે નંબર હોય એની વિગત છે એ સંપૂર્ણપણે મળી રહે આમાં, ભલે કોઈ સુધારો ન કરવામાં આવેલો હોય તલાટી શ્રી દ્વારા તો પણ એ નમૂનામાં અહીં બધી લખેલું હોય છે, તમારો મૂળ સર્વે નંબર એનું ક્ષેત્રફળને આકારને જાતને એ બધું લખેલું હોય હકો અને એની વિગત. તો આ નમૂનો તમે એકવાર અવશ્ય જોજો, તમારા તલાટી કે મંત્રી પાસે જઈને આ નમૂનો તમે માગજો કે મારે આ નમૂનો જોવો છે, અથવા તો તમારા તલાટી કે મંત્રી પાસે નમૂનો ઉપલબ્ધ ન હોય. ઘણી વખત એવું હોય કે આ નમૂનાની ઉપયોગીતા ન હોય, એ લોકોને ખબર ન હોય કે આનો નમૂનાની ઉપયોગીતા છે, એટલે એ નમૂનો છે કબાટમાં પડ્યો રહ્યો હોય, તો એ નમૂનો ક્યાંક મળતો ન હોય એવું પણ બની શકે. તો બીજી એક પ્રત છે એ DILR શ્રીની કચેરીમાં પણ મળી જાય, SLRની કચેરીમાં પણ તમે તપાસ કરો તો ત્યાંથી એ માપણી વિભાગમાંથી તમને એ મળી રહેશે. DILRમાં તપાસ કરી જોવી, એક નકલ છે એ ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર ઓફ લેન્ડ રેકોર્ડમાંથી પણ આની છે એ નકલ મળી જશે, તો ત્યાંથી પણ તમે એ મેળવી શકો. ત્યાં એ મૂળ પ્રત હોય જે પહેલી વખત માપણી કરેલી હોય એની વિગત છે એ મૂળ પ્રતમાં જ હોય છે, એ ઓરિજિનલ પ્રત છે DILR કક્ષાએ જ હોય છે, તો ત્યાંથી પણ તમે એ મેળવી શકો. ખરી નકલની અરજી કરીને પણ તમે એ મેળવી શકો, એ નિયત ફી ભરેલ હોય તો એ તમને મળી શકે. તો આ નમૂનો છે આમ જોઈએ તો સૌથી ઉપયોગી નમૂનો છે આ ગામ નમૂનો નંબર એક છે, આના આધારે જ એ અન્ય નમૂનાઓનું અસ્તિત્વ બન્યું છે. બાકી તો એ આ નમૂનો છે એ પાયાનો નમૂનો છે, માપણી થવાથી લઈને એ છેલ્લે સુધી આ નમૂનાનો એ ઉપયોગ કરવામાં આવે છે. આ નમૂનો તમને ખૂબ જ ઉપયોગી થાય એવી આશા છે. હવે પછી કોઈ નમૂના તમારે સમજવા હોય તો પણ તમે એની કોમેન્ટ કરજો, આ એક્સેલ ફાઇલ તમારે જોતી હોય તો પણ તમે એની કોમેન્ટ કરજો, આ ઉપરાંત તમારે આ ગામ નમૂનો નંબર એકની PDF જોતી હોય તો પણ તમે એ કોમેન્ટ કરજો, અને બુક તમારે ખરીદવી હોય તો તમે એ તમારા વિસ્તારના જે સરકારી પ્રેસ છે અમદાવાદ વડોદરા અને સુરત રાજકોટ જે જગ્યાએ ક્યાંય સરકારી પ્રેસ આવેલા છે તો તેમાં તમે તપાસ કરજો, એ ખૂબ જ નજીવી કેમ તે તમને બુક મળી રહેશે. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો. આભાર.